अमदावादमां करणी सेनाए विरोध दर्शाव्यो छे। चाइनीज वस्तुओनी तोड़फोड़ करी, चाइनाना विरोध सामे वांधो नथी। पोलीसनी हाजरीमां कायदाना धजागरा उड्या, सोशियल डिस्टन्सिंगनी ऐसी तैसी थती जोवा मळी। तो पोलीसनी हाजरीमां ज कायदानुं उल्लंघन थयुं छे। टोळामां अनेक लोकोए मास्क पण नथी पहेर्युं, तो सामान्य माणसोने दंडथी पोलीस मुख प्रेक्षक बनीने जाणे के जोई रही। तो शुं आ टोळा सामे दंडनी कोई कार्यवाही थशे? सामान्य लोको पर रॉफ जमावती पोलीस आखरे चूप केम? कोरोना काळमां विरोधनी आ योग्य रीत छे? शुकरणी सेना अने राज शेखावत सामे कोई पगला लेवाशे? चाइना नो आर्थिक बहिष्कार करी, चाइना नी कमर तोड़वानो विरोध छे। देश नी सीमा ऊपर देश ना जवानो एमनी कमर तोड़ी रिया छे। देशवासियों जिम्मेवारी है कि आपणे एमनो आर्थिक बहिष्कार करी, देश में एमनी कमर तोड़ी और साची देशभक्ति नो परचम आपणे आपीए। एना माटे हूँ व्यवसायियों पासे आयो छु, हाथ जोड़ीने कलबद्ध निवेदन करवा आयो छे कि आप सब अमने साथ आपो, अमे आपना भाईओ छे। आ जे जवानो मळ्या छे ए आपणा छे, ए आपणा माटे जान आपी छे, देशनी रक्षा माटे देशनी सीमाओनी रक्षा माटे जान आपी छे। तो आपणे एमने साची श्रद्धांजलि आपवानी जरूर छे। तो विरोध करवामां आव्यो हतो, विरोध योग्य छे, परंतु आखरे जे कायदा ने जे नियमो छे तेनुं उल्लंघन थतुं जोवा मळ्युं छे। सामान्य माणसोने दंडती पोलीस मुखप्रेक्षक बनीने जोती रही। तो शुं आ टोळा सामे दंडनी कोई कार्यवाही थशे? सीधो सवाल उभो थई रह्यो छे। उल्लेखनीय छे कि सोशियल डिस्टन्स जाळवानुं वारंवार कहेवामां आवे छे, परंतु अहीं तो भीड एकઠી થઈ વિરોધ નોંધાવવા માટે, તેમાંથી ઘણા લોકો એવા હતા જેમણે માસ્ક પણ નહોતું પહેર્યું। તો આખરે પોલીસ ચૂપ કેમ રહી? કેમ મુખપ્રેક્ષક બનીને જોતી રહી? परंतु हवे शुं आ मामले कोई पगला लेवाशे? तेज सवाल उठी रह्यो छे। तो कोरोनानुं संक्रमण अटकाववा माटे वारंवार नियमो बनाववामां आवी रह्या छे, लोकोने नियमोथी जागृत करवामां आवी रह्या छे, परंतु अहीं टोळुं एकत्र थयुं हतुं विरोध नोंधाववा माटे। तो विरोधना दृश्य जोता सीधा सवाल उभा थई रह्या छे कि शुं हवे करणी सेना विरुद्ध कोई पगला लेवामां आवशे के केम? तापी सोनगढ़ खाते सिंचाई उद्वहन योजना विरोध नोंधावा आव्यो छे। गाय सवार अने कोठार गामे योजना पाणी न मळता लोको रस्ता पर उतरी आव्या। बे गामनो योजना में समावेश न थता गाम लोको द्वारा 300 करोड़नी योजना विरोध दर्शावायो। घटना स्थले पोलीस नो काफलो खड़की देवायो छे। किसान कांग्रेसना चेरमेन पालभाई आंबलियाए मुख्यमंत्री विजय रूपाणीने खेडूतोना देवामाफी अंगे पत्र लख्यो छे। पत्रमां खेडूतोनी देवामाफी, पाक वीमो, डीजलमां सबसिडी बाबते रजूआत थई छे, तेमज सरकारनी खेडूत विरोधी नीति रीतिना कारणे खेडूत देवादार बन्यो होवाना पण आरोप थया छे। पालभाई आंबलियाए पत्रमां चालू वर्षनो 100% पाक वीमो आपवामां आवे तेवी मांग करी। तो डीजलमां सागरखेडूनी जेम ज जमीन खेडता खेडूतोने सबसिडी आपवामां आवे ते माटेनी पण रजूआत करी छे। બિયારણની અંદર ખેડૂતો લૂંટાઈ જાય છે, સરકારના 2000ની સામે ખેડૂત 12000થી લૂંટાય છે। આ ક્યાંય કરતાં ક્યાંય ધ્યાનમાં નથી લેવામાં આવતું। સરકારની કોઈ પણ યોજના તમે લઈ લ્યો એમાં માત્ર ને માત્ર ખેડૂત નામ પૂરતો રહી જાય છે। ખરેખર એનો લાભ છે એ સરકારના વચેટિયાઓ, મળતિયાઓ, દલાલો, એજન્ટો ખાઈ જાય છે। 100 દિવસ પછી ખેડાના સુપ્રસિદ્ધ વડતાલ સ્વામિનારાયણ મંદિરના દ્વાર ભક્તો માટે ખુલ્યા છે, ત્યારે ભક્તોનું દર્શન માટેનું ધસારો જોવા મળ્યો। કોરોના મહામારીને કારણે મંદિર 100 દિવસથી દર્શન માટે બંધ હતું, ત્યારે આજે દેવપોઢી એકાદશીથી દર્શન ખુલતા ભક્તો દર્શન માટે પહોંચ્યા। આજથી ચતુર્માસ પણ પ્રારંભ થયો છે, ત્યારે માસ્ક અને સેનિટાઇઝર સાથે ભક્તોએ દર્શન કર્યા। ભક્તોએ સરકારની ગાઈડલાઇન પ્રમાણે વડતાલ મંદિર પોતાના ઇષ્ટદેવ હરિકૃષ્ણ મહારાજના દર્શન કરી ધન્યતા અનુભવી। હાર્દિક આભાર માનું છું કે મંદિર પ્રશાસન અને આપણા સૌના સ્વાસ્થ્યને સુરક્ષા માટે શિક્ષાપત્રની આજ્ઞા પ્રમાણે પોતાને અને પારકી રક્ષા થાય એ પ્રમાણે બધા વર્તન કરે છે, અને ખાસ માત્ર દર્શન ખુલ્યા છે, આરતીના દર્શનો પણ બંધ છે, જાહેર જે મોટા ઉત્સવો છે એ પણ બંધ છે। અમદાવાદમાં છેલ્લા કેટલાય સમયથી અલગ અલગ મોડસ ઓપરેન્ડીથી છેતરપિંડીના કિસ્સાઓ વધી રહ્યા છે। ઠગટોળકી ફરી સક્રિય થઈ છે અને લોકો પાસેથી અવનવા પેતરા અપનાવીને ઠગાઈ થઈ રહી છે, ત્યારે સોલા પોલીસ સ્ટેશનમાં પણ આવી જ એક ફરિયાદ નોંધાઈ, જેમાં એક યુવકને ફોન પ્રધાનમંત્રી સીવણ ક્લાસીસ તાલીમ કેન્દ્રના નામે આવ્યો હતો અને યુવકને સીવણ મશીન અને 1800 રૂપિયા લાગ્યા હોવાની લાલચ આપીને ઠગટોળકીએ
198,000 રૂપિયાની છેતરપિંડી કરી. સોલામાં રહેતા જુકેન પટેલ કાપડનો શોરૂમ ધરાવતી બિઝનેસમાં તેઓ જોડાયેલા છે. ગત 25મી તેઓને એક અજાણ્યા નંબર પરથી મિસ કોલ આવ્યો હતો. બાદમાં મિસ કોલ આવેલા નંબર પર તેઓએ ફોન કર્યો હતો. પોતે પ્રધાનમંત્રી સિમેન્ટ ક્લાસીસ તાલીમ કેન્દ્રમાંથી બોલે છે અને જુકેનભાઈને મશીન પ્રમાણપત્ર અને 1800 રૂપિયા લાગ્યા હોવાનું જણાવ્યું હતું. બાદમાં વોટ્સએપ નંબર પર જુકેનભાઈને ફોટો મોકલી આપતા તેઓ આ જાળમાં ફસાયા હતા. પ્રધાનમંત્રી સીવણ યોજનાના તમે હકદાર છો. તમને 1800 રૂપિયા રોકડા પ્લસ એક સીવણનું મશીન અને પ્લસ એક સર્ટિફિકેટ પ્રમાણપત્ર, આ રીતે તમને બધી વસ્તુ મળશે. આવી અનનોન નંબરમાંથી વાતચીત થતાં ફરિયાદી પોતે લાલચમાં આવી ગયેલા કે આવી બધી વસ્તુ એમને મળશે. અને એમણે જે સામેવાળા એક્યુઝડે આરોપીએ જે કાંઈ હકીકત માંગી, બેંક એકાઉન્ટ નંબર, એમના ફરિયાદીએ પોતાના ફાધરના એકાઉન્ટ નંબર, પોતાના મધરના એકાઉન્ટ નંબર, પોતાના એકાઉન્ટ નંબર, બધી આધાર કાર્ડની વિગતો, ઇવન મેસેજમાં જે ઓટીપી આવ્યા તે 6થી વધુ ઓટીપી પણ એને શેર કરી દીધા આરોપીએ. સાબરકાંઠામાં લગ્ન પ્રસંગમાં છવાયો માતમ. હાથમતી નદીમાં ડૂબવાથી યુવકનું મોત નિપજ્યું. લગ્ન પ્રસંગે હિંમતનગર આવ્યો હતો યુવાન. કલોલથી હિંમતનગર યુવાન પહોંચ્યો હતો. બે કલાકની જહેમત બાદ આખરે મૃતદેહને શોધી કાઢવામાં આવ્યો છે. લગ્નનો પ્રસંગ હતો, પરંતુ લગ્નનો પ્રસંગ માતમમાં ફેરવાઈ ગયો. તો હાથમતી નદીમાં ડૂબવાથી યુવકના મોતના સમાચાર મળતા જ પરિવારજનોમાં શોકની લાગણી પ્રસરી. લગ્ન પ્રસંગે હિંમતનગર યુવાન ત્યાં પહોંચ્યો હતો, પરંતુ આ પ્રકારની ઘટના બનતા હાલમાં પરિજનો શોકગ્રસ્ત બન્યા છે. બે કલાકની જહેમત બાદ આખરે મૃતદેહને પણ શોધી કાઢવામાં આવ્યો છે. નર્મદાના રાજપીપળામાં યુવાનો નશાના રવાજ ચડ્યા હોવાનો સનસનીખેજ ખુલાસો થયો છે. લોકડાઉન દરમિયાન નશીલા પદાર્થો નહીં મળતા યુવકો કફસીરપમાંથી નશો મેળવી રહ્યા હોવાનો ઘટસ્ફોટ થયો. રાજપીપળા શહેરની એક શાળાના પાછળના ભાગમાં જ નશો કરીને ફેંકેલી બોટલોનો જથ્થો મળી આવ્યો. આ બોટલનો જથ્થો જોઈને જ કહી શકાય છે કે આ નશો યુવકોને આસાનીથી મળી રહેતો હશે. ડોક્ટર્સ પણ કહી રહ્યા છે કે આ દવાનું વધુ સેવન ખૂબ જ ખતરનાક છે. ડોક્ટરના પ્રિસ્ક્રિપ્શન વગર મેડિકલ સ્ટોરવાળાથી પણ ન આપી શકાય એટલી માત્રામાં આ બોટલમાં ડ્રગ આવે છે. ત્યારે ન્યૂઝ 18 ગુજરાતી આ અંગેની પડતાલ કરી અને જ્યાં બોટલો હતી ત્યાં જઈને રિયાલિટી ચેક કર્યું. અમારા કેમેરામાં બોટલોનો જથ્થો કેદ થયો છે. તો બોટલો રાજપીપળાના યુવાધનને બરબાદ કરી રહે છે. અહીંના સ્થાનિકો પણ કહી રહ્યા છે કે આ અંગે તંત્ર જરૂરી કાર્યવાહી કરે તે ખૂબ જ જરૂરી છે. આ જે બોટલ છે તેની અંદર કોડિન નામનું તત્વ છે, તે કફ સિરપ છે અને એને મોટાભાગે ડૉક્ટરો બહુ જૂની ખાંસી હોય તો તેનો ઉપયોગ કરે છે. આ કોડિનનો બીજો એક ઉપયોગ એ પણ છે કે કેન્સર જેવા મોટી બીમારી હોય તેની અંદર દુખાવો સખત થતો હોય તો એના દુખાવા માટે પણ વપરાય છે. અને કારણ કે આ નાર્કોટિક ડ્રગ હોવાથી એને પ્રિસ્ક્રિપ્શન વગર આપવાની હોતી નથી, કારણ કે અમુક લોકો તેને લઈને એનું વ્યસન તરીકે પણ ઉપયોગ કરે છે, કારણ કે તેનાથી થોડીક સિડેટિવ ટાઈપની ઇફેક્ટ આવે છે બોડીમાં. મની કંટ્રોલ પ્રોની વિશેષ ઓફર. ભારતની સૌથી મોટી ફાઇનાન્શિયલ સબસ્ક્રિપ્શન સર્વિસ માત્ર મની કંટ્રોલ પ્રો પર જ મળશે. ટેકનિકલ એનાલિસ્ટ પાસેથી સ્ટોક પિક્સ દરરોજ ફક્ત 1 રૂપિયો આપી સબસ્ક્રાઇબ કરો. કૂપન કોડ PRO6365 નો ઉપયોગ કરો.